गणित એટલે ગણતરીનો વિષય, ગણિત એટલે મારા તમારા જેવા માટે અઘરો વિષય, અઘરો એટલે જેને રસ ન હોય, જેને ગણિતમાં કોઈ પણ પ્રકારની રુચિ ન હોય, બિલકુલ પ્રેક્ટિસ કરવી જ ન હોય, એને માટે તો અઘરામાં અઘરો વિષય. બધું બસ ઉપરથી જાય, કોઈ પણ વસ્તુ સમજમાં ન આવે. પરંતુ હકીકત તો એ છે મિત્રો કે ગણિત સરળ છે, શીખવું સહેલું છે, જો આપણે થોડો રસ દાખવીએ, પુનરાવર્તન કરીએ, મહાવરો કરીએ, પ્રેક્ટિસ કરીએ, શીખીએ મન દઈને, ધ્યાન દઈને, તો ગણિત અઘરો વિષય નથી. બસ પહેલાંથી જ આપણે શીખવાનું શરૂ કરવું જોઈએ. આ ઉપરાંત એક ખાસ વસ્તુ જે છે જેની હર હંમેશ જરૂર પડે છે, પહેલા ધોરણથી છેલ્લા ધોરણ સુધી હર હંમેશ જે વસ્તુની જરૂર પડે છે એ વસ્તુ છે ઘડિયાળ. ઘડિયાળ એ ઉપરાંત વર્ગમૂળ અને ઘનમૂળ. મિત્રો, ઘનમૂળ 10 સુધી, વર્ગમૂળ 20 સુધી અને ઘડિયાળ 30 સુધી આપણને આવડવા જ જોઈએ, કારણ કે આ ત્રણેય વસ્તુની જરૂર હર હંમેશ પડે છે. અને મજાની વાત તો એ છે કે આ ત્રણેય વસ્તુ એકબીજાની સાથે જોડાયેલી છે. જેમ કે આપણે જો વર્ગમૂળની વાત કરીએ તો એકને આપણે બે વખત, એક ઉપર આપણે બે લખીએ, બે વખત લખીએ તો એક ગુણ્યા એક, એક એકા એક, બે ગુણ્યા બે, બે દુ ચાર, આ રીતે વર્ગમૂળ આવડી જાય. ઘનમૂળ એક ઉપર ત્રણ ઘાત લખેલી હોય છે એટલે એક ગુણ્યા એક ગુણ્યા એક, એક એકા એક, એક એકા એક, બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ.